Hello everyone, welcome back. Okay, so કાલે આપણે આપણું નવું ચેપ્ટર છે સ્ટાર્ટ કરેલું હતું. ઓકે, આજે આપણે એનો સેકન્ડ પાર્ટ છે એ કન્ટિન્યુ છે એ કરશું. So let us start with birth and development of extreme revolutionary movement. Okay, the revolutionary activity in India was started by the Vasudev Balban Phadke. Revolutionaries like Damodar Chapekar and Balakrishna Chapkar brothers V. Savarkar, Badrinath Ghosh, Khudiram Bose, Praful Chakki, Ram Prasad Bismil, Ashfaqullah, Chandrasekhar Azad, Bhagat Singh, Shivram Rajguru, Sukhdev, Batukeshwar Dutt, Roshan Singh, etc. carried on the torch of nationalism. So these are the names who were behind the revolutionary movement. કે જે revolutionary movement ચાલતું હતું ને એ એક્સ્ટ્રીમ વધારે થાય છે તો આ બધી માણસો છે બરાબર છે એ એને ડેવલપ કરે છે અને એને સ્ટાર્ટ કરવામાં આવે છે આ લોકો દ્વારા. Youth trained in making and using weapons were a constant threat for the English government. Fierce revolutionary movement began in India and spread in the other countries as well. મેન પ્રોબ્લેમ જે હતો એ ક્રિએટ શું કામ થયું કારણ કે યુથ હતું બરાબર છે એ આ બધી વસ્તુમાં ઇન્ડલ્જ થાય છે અને અલગ અલગ પ્રકારના વેપન્સ છે એ બનાવે છે. તો ઇંગ્લિશ લોકો છે એને બીક લાગતી હતી કે આ લોકો તો હવે ભાઈ ગાંડા થયા છે બરાબર છે હવે આ લોકો નક્કી કહેવાય નહીં ગમે ત્યારે આ લોકો આપણને મારી બારી નાખે બરાબર પોસિબિલિટીઝ ત્યારના ટાઈમમાં એવી રીતના હતી. ઓકે તો ફ્રીવર્સ રેવોલ્યુશનરી મુવમેન્ટ છે એના કારણે ઇમ્પેટસ છે વધારે થાય છે. The circumstances in its background were the cancellation of the partition of Bengal. તો આ બધી વસ્તુ શું કામ કરવામાં આવેલી હતી તો partition of Bengal ને cancel કરવા માટે. The partition of two groups that is Jahal radicals and Mawals moderates at the Congress conference in Surat 1907 and the terrific opposition to practice of Congress of making only resolutions and requests. Okay તો હકીકતમાં થતું હતું કેવું કે ભાઈ બે ગ્રુપ હતા જહાલ્સ રેડિકલ્સ એન્ડ મવાલ્સ મોડરેટ્સ બરાબર જે કોંગ્રેસના જ ભાગ હતા એ લોકો સુરતની અંદરમાં 1907 માં મળે છે. એમાં એની જ વચ્ચે ઓપોઝિશન થાય છે બે ગ્રુપની વચ્ચે કારણ કે એકની જે પોલિસી હતી એ કેવી હતી કે ભાઈ ડાયરેક્ટ છે મારી નાખો અને મરી જાઓ બરોબર છે અને બીજી પોલિસી શું હતી કે ભાઈ આપણે ધીરે ધીરે છે એ શાંતિથી છે આગળથી વધશું ને આપણે બ્રિટિશ રૂલને એન્ડ છે કરશું. ઓકે Lal Bal Pal trio adopted the radical attitude which brought new life in the young Indian activities. The lethargic policy of the Indian National Congress got a new solid turn. તો લાલ બાલ ને પાલ આ જે ત્રણ માણસોનું ટ્રાયો હતું બરોબર છે એની પોલિસીસ છે એ બહુ લેથાર્જિક હતી ને આ પોલિસીસ એ બહુ રેડિકલ એટીટ્યુડ વાળી સ્ટ્રેટેજીસ હતી અને એમાં જે યુથ ઓફ ઇન્ડિયા છે એનાથી ઇમ્પ્રેસ થાય છે ને એ લોકો ભેગા જોડાય છે. Lokmanya Bal Gangadhar Tilak declared infirmly, "Freedom is my birthright and I will achieve it anyhow." This became the maxim for the revolutionary freedom fighters. Okay, તો જે આપણા લોકમાન્ય તિલકભાઈ હતા બરોબર છે એને એવું સ્ટેટમેન્ટ આપ્યું કે ભાઈ ફ્રીડમ છે એ મારી જન્મ અધિકાર છે ને હું એને ગમે એવી રીતના લઈશ બરોબર છે ને આ જ મેક્સિમ છે એ બધી જે અલગ અલગ રેવોલ્યુશનરીઝ હતા એને ફોલો કરીને ચાલતા હતા. At that time, a group of Indian youth undertook activities to seek freedom from foreign rule. These extreme revolutionaries were more than happy to sacrifice their life for the motherland. They could give up their lives or take lives in order to attain freedom. Okay, તો હતું કેવું કે આ બધી વસ્તુ સાંભળીને લોકમાન્ય તિલકભાઈની અને જે વસ્તુ ઇન્ડિયા ફેસ કરતા હતા ઇન્ડિયાના માણસો ત્યારે ફેસ કરતા હતા એ બધી વસ્તુ જોઈને જે રેવોલ્યુશનરીઝ હતા એ લોકો પોતાની લાઈફ છે એ જાય તો પણ એ લોકો તૈયાર હતા પણ સામે એ લોકો બીજાને મારી નાખવા પર તૈયાર છે હતા. ઓકે ગમે એમ કે ટૂંકમાં ફ્રીડમ લેવા માટે એ લોકો તૈયાર છે હતા. રેવોલ્યુશનરી એક્ટિવિટી સ્પ્રેડ ઇન મહારાષ્ટ્ર, બેંગાલ, પંજાબ, બિહાર, ઓરિસ્સા, ગુજરાત, રાજસ્થાન, મદ્રાસ પ્રોવિન્સ, ઉત્તર પ્રદેશ એન્ડ સેન્ટ્રલ ઇન્ડિયા. તો આ બધી જગ્યાએ રેવોલ્યુશનરી એક્ટિવિટી સ્પ્રેડ છે થાય છે. Among these activities, some were like Mitra Mela Society,
અભિનવ ભારત સમાજ, અંશુલીન સમિતિ અનુશીલન સમિતિ, અંજુમન એ મોહિલીને વતન, ઇન્ડિયન પેટ્રોઇટ્સ એસોસિએશન, ઓતેર ભારત માતા એટસેટ્રા આર thus gave impetus to the revolutionary activities. ઓકે, તો અલગ અલગ જે એક્ટિવિટીઝ અલગ અલગ જે આપણે એસોસિએશન્સ છે એ બનાવીએ છીએ જે આપણે રેવોલ્યુશનરી એક્ટિવિટીઝને વધારે બૂસ્ટ અપ છે એ કરે છે. In the first stage, newspaper and magazines like Yugnatur, Navshakti, Vande Mataram, Keshri Maratha gave constant strength to the activities. About 34 revolutionaries were prosecuted in the Alipur massacre. ઓકે, તો સ્ટાર્ટિંગ સ્ટેજ હોય છે એમાં અલગ અલગ પ્રકારની મેગેઝિન્સ બનાવવામાં આવે છે, નેક્સ્ટ બધી વસ્તુ થાય છે અને ત્યારના ટાઈમમાં 34 રેવોલ્યુશનરીઝ છે એ અલીપુર મેસેકરની અંદરમાં સલવાઈ જાય છે, મીન્સ પ્રોબ્લેમમાં આવી જાય છે. Several revolutionaries were arrested in Howrah massacre and Dhaka massacre. Attempt to kill Lord Hardinge by throwing a bomb, dropping bomb on the Viceroy Minto on November 13, 1909 outside the Raipur Darwaja in Ahmedabad can all be given as example of this. ઓકે, તો અલગ અલગ પ્રકારના આપણે છે એ પ્રોબ્લેમ્સ છે ક્રિએટ કરી રહ્યા હતા બ્રિટિશર્સ લોકો માટે. ઓકે, એ લોકોને આપણે જે રાયપુર દરવાજાની બહાર છે એ મિન્ટો ઉપર આપણે બોમ્બ નાખ્યો, લોર્ડ હર્ડિંગને મારવાની ટ્રાય કરી. ઓકે, તો આ બધી વસ્તુ છે એ થતું હતું ને આ બધા એક્ઝામ્પલ્સ છે આપણે રેવોલ્યુશનરી એક્ટિવિટીઝ ના. In the second stage, from 1920 to 42, events like Kakori loot case, Lahore massacre, and dropping of bomb on the central parliament took place. So the second phase હોય છે revolutionary activities નો. એની અંદરમાં કઈ મેન એક્ટિવિટીઝ થાય છે નામ તમને કીધેલા છે, કાકોરી લૂંટ કેસ, પછી બોમ્બ ઓન સેન્ટ્રલ પાર્લામેન્ટ અને લાહોર મેસેકર. તો આ બધી વસ્તુ છે એ થાય છે. ફિયર્સ રેવોલ્યુશનરી મુવમેન્ટ ઇન ગુજરાતની વાત કરશે. Sir Aurobindo Ghosh was the pioneer of the armed revolution in Gujarat. Armed એટલે કે હથિયાર સાથેનું revolution. But he remained behind the curtain. His brother Barinder Kumar Ghosh always remained in the forefront. Okay. તો Aurobindo Ghosh છે હકીકતે pioneer છે હતા, બટ આ વસ્તુને છે એ ફોરફ્રન્ટ ઉપર કોણ કરતો હતું તો ભાઈ એના જે બ્રધર હતા બારિન્દર કુમાર ઘોષ, બરાબર છે, એ ફોરફ્રન્ટ ઉપર આવીને કામ છે કરતા હતા. He arrived in Gujarat and moved towards the southern part. Here he met Sri Chotubai and Sri Ambubhai Purani, very able companions. Sakaria Swami met him on the banks of Narmada. This Swami was associated with the Queen of Jhansi at the time of the revolt of 1857. Okay, તો બારિન્દરભાઈ છે એ ગુજરાતમાં આવે છે ને સાઉધર્ન પાર્ટમાં વયા જાય છે, ત્યાં એ છોટુભાઈ ને અંબુભાઈને મળે છે, બહુ સારા એવા કંપનીના આગળ જઈને બને છે અને એના પછી સાકરિયા સ્વામી છે એને બેંક ઓફ નર્મદા ઉપર મળે છે. ઓકે, જેનું એસોસિએશન છે ક્વીન ઓફ ઝાંસી સાથે પણ હોય છે. બારિન્દર કુમાર ઇન્વોલ્વ સમ ઓફ ધ મિડલ ક્લાસ યુથ ફ્રોમ ધી વડોદરા, ચરોતર રિજિયન, અહેમદાબાદ, મહેસાણા ઇન ધી રેવોલ્યુશન. તો બારિન્દરભાઈ છે એની અંદરમાં કઈ જગ્યાએથી અલગ અલગ જે રેવોલ્યુશનરીઝ આવે છે નામ અને જગ્યાના નામ આપણને આપેલા છે. In this relation, the buggy of Viceroy Minto was bombed outside at the Raipur Darwaja in Ahmedabad. ત્યારના ટાઈમમાં છે બગી છે સળગાવી નાખવામાં આવે છે, કોની તો ભાઈ વાઇસરોય મિન્ટોની. Sir Aurobindo Ghosh described the scheme of revolution in his book named Bhavani Mandir. તો revolution ની બધી વાત છે ભવાની મંદિર નામની બુકમાં અરવિંદો ઘોષભાઈ કરેલી હતી. It was also translated into Gujarati and published into the journal Dakshina. Besides this, booklets with the titles like Deshi Vanaspati Dawao, Nahwana Sabu Banavani Reet, Kasrat, Gulabno Kisso, Kaidano Sangrah, etc. were published in order to spread the thoughts of revolution so that the Britishers won't understand. This booklets contains method of preparing bombs. તો અલગ અલગ પ્રકારના ગુજરાતીમાં જે બુક્સ છે બનાવવામાં આવતી હતી, જેની અંદરમાં છે એ અલગ અલગ આર્મ્સ એન્ડ અમ્યુનેશન્સ ને વેપન્સ ને કેવી રીતના બનાવવું, બરાબર છે, એની વાત પૂરી લખેલી હતી. તો એના ટોપિકના નામ જે અલગ અલગ આપતા હતા, અંદર આ બધી વસ્તુ છે લખવામાં આવતી હતી, જેથી કરીને બ્રિટિશર્સને કઈ આઈડિયા આવે નહીં. Gaganath Vidyalaya was established near Chandod Karnali where secret revolutionary activities were carried out. Many Gujarati youth joined these revolutionary activities against whom stern actions was taken by the government. But the fight did not stop and the finally government released the suppression would not help to rule over the India. Okay, તો અલગ અલગ
જગ્યાએ જે સિક્રેટ રેવોલ્યુશનરી એક્ટિવિટીઝ છે એ થતી હતી. ગુજરાતની અંદરમાં ઘણા બધા જે રેવોલ્યુશનરીઝ છે એ અલગ અલગ જે એક્ટિવિટીઝ હોય છે એની અંદરમાં જોડાય છે. ઓકે, ગવર્મેન્ટ છે એની સામે અલગ અલગ પ્રકારના સ્ટર્ન એક્શન્સ છે એ લેતી હતી. બટ ગવર્મેન્ટના આઈડિયા હતી કે ભાઈ કે ઇન્ડિયા ઉપર જો આપણે હજી ટકી રહેવું હોય, બરોબર છે, ઓકે, તો એ લોકો સાથે આપણે ખોટે ખોટી રીતના છે દાદાગીરીથી રહી શકશું નહીં. ઓકે, તો એની માટે એ લોકો છે બીજો રસ્તો છે વિચારે છે, જે છે એ આપણને અંદરમાં લઈને કામ છે એ કરવાનું રહેશે. રેવોલ્યુશનરી મુવમેન્ટ્સ ઇન ફોરેન કન્ટ્રીઝ. તો ફોરેન કન્ટ્રીઝની અંદરમાં કયા કયા રેવોલ્યુશનરી મુવમેન્ટ થાય છે એની વાત કરશે. The revolutionary movement began in foreign countries also for giving freedom to India from the British. The revolutionary activities that began in India spread to different countries like England, Canada, America, Germany, France, Myanmar, Malaya, Singapore, Afghanistan, Russia. કઈ કઈ જગ્યાએ રેવોલ્યુશનરી એક્ટિવિટીઝનો ફેલાવો થાય છે એની વાત આપણને કરેલી હતી. The active revolutionary who took part in revolutionary activities in foreign countries are કે કયા કયા રેવોલ્યુશનરીઝ છે એ બહુ એક્ટિવલી પાર્ટિસિપેટ કરે છે અલગ અલગ રેવોલ્યુશનરી એક્ટિવિટીઝની અંદરમાં, તે આપણે જોઈશું. શ્યામજી કૃષ્ણ વર્મા, મદનલાલ ઢીંગરા, વીર સાવરકર, લાલા હરદયાલ, ઉધમસિંહ, રાજા મહેન્દ્ર પ્રતાપ, મેડમ ભીખાજી કામા, સરદારસિંહ રાણા, મૌલાના અબ્દુલ્લા, મૌલાના બશીર, ચંપક રામન પિલાઈ, Dr. Mathur C. ખુદાબક્ષ were associated in their activities. તો આ બધી માણસો છે એ અલગ અલગ જગ્યાએ પોતપોતાની રીતના રેવોલ્યુશનરી એક્ટિવિટીઝ કરતા હતા to get free India. The revolutionary activities in the foreign countries gave impetus to the revolutionary activities in India. ઓકે, તો જે રેવોલ્યુશનરી એક્ટિવિટીઝ ફોરેન કન્ટ્રીઝમાં થતી હતી એના કારણે જે ઇન્ડિયાની અંદરમાં રેવોલ્યુશનરી એક્ટિવિટીઝ છે વધારે બૂસ્ટઅપ છે થાય છે. Pistols were being secretly sent to India from England along with the beddings of coke. પિસ્તોલ છે બરાબર છે ઇન્ડિયા મોકલવામાં આવતી હતી ક્યાંથી? ઇંગ્લેન્ડથી. મદનલાલ ઢીંગરા killed William Bailey who used to criticize the revolutionaries in 1907. The Indian Independence League was established in California, America, which was later named as the Gaddar Party by the Lala Hardayal. Okay, તો 1907 ની અંદરમાં છે એ વિલિયમ વેલી ભાઈને મારી નાખવામાં આવે છે. કોણ મારે છે? તો ભાઈ મદનલાલ ઢીંગરા છે એ મારે છે. એના પછી ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગ છે એ કેલિફોર્નિયામાં બનાવવામાં આવે છે ઇન અમેરિકા. ઓકે, ને આગળ જઈને નામ છે ગદ્દાર પાર્ટી તરીકે રાખવામાં આવે છે બાય લાલા હરદયાલ. A weekly named Gaddar was published in 4 languages. Taraknath Das and Katar Singh too joined this activity. Champak Raman Pillai formed the Hindi Rashtriya Swayamsevak Dal in Germany. Plan was made to attack India by making Iraq as the headquarters. In 1907, the International Socialist Conference held in Stuttgart, Germany, the national flag prepared by the Madam Kama was hosted for the first time. ઓકે, તો ચંપક રમણ પિલાઈ ભાઈ છે એ હિન્દી રાષ્ટ્રીય સ્વયંસેવક દળ છે એ બનાવે છે. જર્મનીમાં પ્લાન થાય છે કે ભાઈ કે આપણે ઈરાકને આપણો હેડક્વાર્ટર બનાવીને જે ઇન્ડિયા ઉપર અટેક છે કરશું ને આપણે ઇન્ડિયાને જીતી લેશું બ્રિટિશર્સ પાસેથી. ઓકે, અને મેડમ ગામાનું એક જે હોસ્ટ કરેલું બનાવેલું જે ફ્લેગ હોય છે એ ત્યારે હોસ્ટ કરવામાં આવશે. Raja Mahendra Pratap formed the provincial independent government. Provincial independent government under Rashtriya Pramukh in Afghanistan, in which Barkatullah, Abidullah, Maulana Bashir, Samsher Singh, Dr. Mathur Singh also joined. Provincial Indian government એટલે શું થાય કે ભાઈ એક પ્રકારની પેરેલલ ગવર્મેન્ટ કે આજે હું એમ કહું કે ભાઈ મારે છે એ આપણી જે અત્યારે સરકાર બનેલી છે એનું કંઈ માનવું નથી, બરોબર છે. હું એક એસોસિએશન બનાવું, એક બધી મસ્તી મોટી બધી આખી એક બિલ્ડિંગ બનાવું, હું કહું કે આજથી છે હું ઇન્ડિયા ઉપર રૂલ છે કરીશ ને એવી રીતના હું જ ઇલેક્શન કન્ટેસ્ટ કરી લઉં, બરાબર, બધી વસ્તુનું એવી રીતના એક ગવર્મેન્ટ બનાવવામાં આવે. પ્રોવિન્શનલ ગવર્મેન્ટ મીન્સ કે એક પરફેક્ટ ગવર્મેન્ટ ફોર્મ થાય. ઓકે, એની પહેલાની જે ગવર્મેન્ટ હોય એને આપણે પ્રોવિન્શનલ ગવર્મેન્ટ કહીએ કે એક જે મેઇન ગવર્મેન્ટ જે સેન્ટ્રલ ગવર્મેન્ટ ફોર્મ થાય, ઓકે, એની પહેલા પ્રોવિન્શનલ ગવર્મેન્ટ છે બનાવવામાં આવશે, બરોબર છે. ટેમ્પરરી ગવર્મેન્ટ તમે એને કહી શકો છો. This government made efforts to get help from Russia, Iran, Turkey, etc. They also met the Turkish chief Anwar Pasha and the governor. Okay, તો અલગ અલગના જે મેન જે
લીડર્સ હોય છે બરાબર, રશિયા, ઈરાન, ટર્કી, એને પણ છે આપણી ગવર્મેન્ટ છે મળે છે. પછી ટર્કીશ ચીફ અનવર પાશાને પણ મળે છે અને ગવર્નરને પણ મળે છે. The conspiracy Ghalid Nama written on the Rashmi Rumal asking all Muslims to unite and fight against Christians was exposed. Okay, અને ત્યારના ટાઈમમાં જે કોન્સ્પિરસી હોય છે કે આઈડિયા બરોબર છે કે ભાઈ ઓલમોસ્ટ જે લોકો ઇંગ્લેન્ડ થી આવેલા હતા એ ક્રિશ્ચિયન્સ હતા બરોબર છે, તો એની સામે બાંધવા માટે છે આપણે શું કર્યું કે ભાઈ મુસ્લિમ્સ છે ને આપણે યુનાઇટ કર્યા અને ફાઇટ કરાવવાને આપણે એક કોન્સ્પિરસી પ્લાન કરી કે ભાઈ રેશમી રૂમાલમાં આખો એકમાં લખેલું હોય બરોબર છે કે જેની અંદરમાં આપણે શું કરવાનું છે. રૂમાલ જ હોય બરાબર, રેશમી મીન્સ કે સિલ્કી બરોબર છે. ઓકે, પણ એની અંદરમાં આખી કોન્સ્પિરસી લખેલી હોય છે. Raja Mahendra Pratap sent a golden strip with his signature to the Russian Tsar, in which he had requested the Tsar to sever all the ties with the England. ઓકે, તો રાજા મહેન્દ્ર પ્રતાપ છે એ રશિયાના ઝાર પાસેથી હેલ્પ માંગી ભાઈ તમારી જેટલી પણ વસ્તુ છે ઇંગ્લેન્ડ સાથે કનેક્ટેડ છે એની સાથે તમે તોડી નાખો. Russian revolutionary Trotsky had pledged all his support to the Indian revolutionaries. Sohanlal Pathak in Burma and Parmanand in Singapore carried on revolutionaries activity. ઓકે, તો જે રશિયનના રેવોલ્યુશનરી હોય છે ટ્રોટ્સ્કી એ પણ છે ઇન્ડિયાને ફૂલ સપોર્ટ આવે એની માટેના અલગ અલગ પ્રયત્ન છે એ કરે છે. અને સોહનલાલ પાઠક અને પરમાનંદ છે સિંગાપુર, બર્મા અને સિંગાપુરની અંદરમાં અલગ અલગ પ્રકારની રેવોલ્યુશનરી એક્ટિવિટીઝ કરતા હોય છે. In addition to this, the Kamagtamaru and Toshamaru steamers events produced inspiration to the Indian revolutionaries staying abroad to fight against the Britishers. The Indian youth in the age group of 18 to 24 years were mainly involved in the radical freedom movement. તો ઇન્ડિયાના જે માણસો હતા એ 18 to 24 yearsની એજના હતા, એ લોકો રેડિકલ ફ્રીડમ મૂવમેન્ટની અંદરમાં ઇન્ડલ્જ છે હતા. They used to carry out any kind of thrilling acts as they did not fear death. When caught by the readily embraced death, shouting slogans like Inqilab Zindabad and Vande Mataram for the purpose of the freedom of their motherland. Their sacrifice would provide inspiration to the young generation for the ages. Okay, તો જે યુથ હતા એ લોકોને જરાય પણ બીક હતી નહીં. ઓકે, એ લોકો જો પકડાઈ જાય બરોબર તો એના ત્યારે પણ એ લોકો બીતા હતા નહીં. એ લોકો જે આપણા સ્લોગન્સ હતા ઇન્કલાબ જિંદાબાદ, વંદે માતરમ એવા સ્લોગન્સનો યુઝ કરતા હતા. ઓકે, અને પોતાની લાઈફને સેક્રિફાઈસ કરીને એ લોકો બીજા યંગ જે જનરેશન છે એને વધારે છે એ ઇન્સ્પિરેશન આપતા હતા. ઓકે, સો આજના લેક્ચર માટે આપણે આટલું જ રાખશું. કાલે ફરી પાછા મળીશું અને મોરલે મેન્ટલ રિફોર્મ્સ છે આને આપણે ડિસ્કસ છે કરશું. અહીંયાથી સ્ટાર્ટ છે આપણે કરવાનું રહેશે. ત્યાર સુધી બધાને ગુડ બાય, ટેક કેર.